છોટાઉદેપુર ખાતે ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયનું ભૂમિપૂજન પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે યોજાયું. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો મધ્ય પ્રદેશ રાજ્યને અડીને આવેલો જિલ્લો છે, ત્યારે જિલ્લા મથક ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક કાર્યકર તેમજ જનતાને તકલીફ ન પડે તેને લઈ જિલ્લા મથક ખાતે જિલ્લા ભાજપનું કાર્યાલયનું અદ્યતન સુવિધાયુક્ત બિલ્ડિંગ બનવા જઈ રહી છે, ત્યારે આજે મકાનના બાંધકામનું ખાતમુહૂર્ત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કરાયું હતું, જેમાં મધ્ય ગુજરાત પ્રભારી ગોર્ધન ઝડફિયા, રમેશભાઈ ઉકાણી જિલ્લા પ્રભારી તેમજ ભીખુસિંહ પરમાર, જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, ભાજપ જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, પેજ પ્રમુખ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ખાતમુહૂર્ત પ્રસંગે સી આર પાટીલે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં કમલમ કાર્યાલયનું કામ પૂર્ણ થઈ જશે અને દરેક નાગરિકને સુવિધાનો લાભ મળશે. જિલ્લાના મતદારોએ જ્યાં કોંગ્રેસ જીતતી હતી ત્યાં ભાજપના 3 ઉમેદવારોને જીતાડી ભાજપમાં વિશ્વાસ રાખ્યો છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં 400 ભાજપાની સીટો આવશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના 50 જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. અલ્લારખા પઠાણ, ZSTV, છોટાઉદેપુર. છોટાઉદેપુર જિલ્લાનું કાર્યાલય બનાવવામાં લેટ થયું હતું. આજે છોટાઉદેપુર જિલ્લાના કાર્યાલયનું ખાતમુહૂર્ત થયું છે. આ કાર્યાલયની જરૂરિયાત અને એનું મહત્વ છોટાઉદેપુર જિલ્લાના કાર્યકર્તા સમજે છે, અને એટલા માટે એક ખાસ મુહૂર્તના કાર્યક્રમમાં પણ 5,000 વધુ કાર્યકર્તાઓ હાજર છે. એ જ બતાવે છે કે આ કાર્યાલયની જરૂરિયાત ખૂબ હતી. ખૂબ ટૂંકા સમયની અંદર આ કાર્યાલયનું કામ પૂર્ણ થાય અને એનું લોકાર્પણ થાય એનો અમારો પ્રયત્ન હશે. આવનારા લોકસભા